વિદ્યાર્થી મિત્રો, હું શાળા રચના વાસુદેવની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 4 લેક્ચર નંબર 5 બરાબર એમાં આપણે વિષય હિન્દી અને પાઠ 3 શરીર કે અંગ, જે આપણા શરીરના અંગો છે એના વિશે આપણે આ પાઠમાં ભણવાનું છે. બરાબર, શરીરના અંગો, આપણા શરીરના બધા જે કઈ પણ અંગો છે એ મેં આ ગુજરાતીમાં લખ્યા છે, એની સામે આપણે હિન્દીમાં લખવાના છે. તમારી પાસે હિન્દી બુક હોય તો ખોલી અને જોજો અને એમાં જ લખજો, અને ન હોય તો તમારી પાસે ગમે તે પાટી બુક બનેલી છે એમાં લખવાના છે. બરાબર, આજે આપણે ગુજરાતી લખ્યા છે એની સામે હિન્દી લખવાના છે. બરાબર, શરીરના અંગો, બરાબર એમાં પેલું છે માથું, તો માથું હિન્દીમાં શું કહેવાય, તો શિર. પછી છે નખ, નખ તો નાખૂન. પછી છે જીભ, જીભને શું કહેવાય, જીભ. પછી છે કાંડું, કાંડું તો કલાય. બરાબર, પછી છે ચામડી, ચામડી તો ચમડી. બરાબર, પછી દાઢ છે, દાઢ જે મોઢામાં આપણે હોય ને એ દાઢ, તો દાઢને શું કહેવાય, કે દાઢને દાઢ જ કહેવાય. પછી છે પગ, તો પગને હિન્દીમાં શું કહેવાય, કે પેર. બરાબર, ત્યાર પછી છે નાક, નાકને શું કહેવાય હિન્દીમાં, તો કે નાક. ત્યાર પછી છે છાતી, તો છાતીને હિન્દીમાં શું કહેવાય, તો કે સીના. બરાબર, ત્યાર પછી છે આંખ, તો આંખને હિન્દીમાં શું કહેવાય, તો આંખને આંખ. બરાબર, પછી છે મોઢું, મોઢું છે તેને હિન્દીમાં શું કહેવાય, કે મોં. બરાબર, પછી છે ઘૂંટણ, તો ઘૂંટણને હિન્દીમાં શું કહેવાય, કે ઘૂંટણા. ત્યાર પછી છે ખભો, તો ખભાને હિન્દીમાં શું કહેવાય, કે કંધા. ત્યાર પછી છે ગળું, તો ગળાને હિન્દીમાં શું કહેવાય, કે ગરદન. બરાબર, ત્યાર પછી છે આંગળી, તો આંગળીને હિન્દીમાં શું કહેવાય, ઉંગળી. બરાબર, ત્યાર પછી છે કમર, તો કમરને હિન્દીમાં શું કહેવાય, કે કમર. પછી પેટ, તો પેટને શું કહેવાય, પેટને પેટ જ કહેવાય. પછી એડી, એડીને શું કહેવાય હિન્દીમાં, તો કે એડી. ત્યાર પછી હથેળી, હથેળીને શું કહેવાય, તો કે હથેળી. ત્યાર પછી છે હાડકું, હાડકુંને શું કહેવાય, તો કે હડ્ડી. ત્યાર પછી હોઠ, તો હોઠને હિન્દીમાં શું કહેવાય, તો કે ઓઠ કહેવાય. આપણે ગુજરાતીમાં જે હોઠ કહીએ ને એમ હિન્દીમાં શું કહેવાય, ઓઠ. બરાબર, ત્યાર પછી છે કોણી, તો કોણીને શું કહેવાય, તો કોગની, કોગની એટલે કોણી. બરાબર, આ બધા ગુજરાતી છે એની સામે આપણે હિન્દી નામ લખ્યા છે. બરાબર, જે આ બધા છે આપણા શરીરના અંગો છે, એટલે આ બધા તમારે જો તમારી પાસે સ્વા હોય તો એમાં લખજો, નહીં તો પછી આપણે હિન્દીની બુક બનાવી છે.